ફ્રેન્ડ્સ, જય મહારાજ, જય શ્રી કૃષ્ણ. તો આજે હું તમારા સાથે શેર કરીશ એકદમ કંદોઈવાળાના દુકાન જેવી બેસન બરફી કે જે મોઢામાં મૂકતા જ ઓગળી જશે. તમે આ મીઠાઈ ક્યારે ન બનાવી હોય તો એકવાર આ રીતે ચોક્કસથી ટ્રાય કરજો. આમાં આપણે ન તો ખાંડની જરૂર છે કે ના તો માવાની જરૂર. તો હવે ઘરમાં જ રહેલા 3 ઇન્ગ્રીડિયન્ટ્સના પરફેક્ટ માપ સાથે ચાલો આજની આ રેસિપી બનાવવાનું શરૂ કરીએ. અને તમે હજી સુધી મારા ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો હમણાં જ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકોન બટનને જરૂરથી દબાવજો, જેથી તમને મારા નવા રેસિપી વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. તો હવે આપણે બેસન બરફી બનાવવા માટે ગેસ ઉપર એક નોનસ્ટિક પેન મૂકીશું. ત્યારબાદ તેમાં આપણે 1 વાટકી ઘી ઉમેરીશું. તો અહીંયા તમે ઘરમાં રહેલી કોઈપણ 1 વાટકીનું માપ સેટ કરી લો. ત્યારબાદ ઘી થોડું ગરમ થઈ જાય એટલે આપણે તેમાં 2 વાટકી બેસન ઉમેરીશું. તો અહીંયા આપણે રેગ્યુલર ઘરમાં જે બેસન વાપરતા હોઈએ છીએ તેનો જ ઉપયોગ કરેલો છે. તો હવે આપણે લોટને સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા લોટને શેકાતી વખતે આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો ટુ મીડિયમ જ રાખીશું. તો અહીંયા શરૂઆતમાં લોટ બધું જ ઘી ઓબ્ઝર્વ કરી લેશે, પણ જેમ જેમ તે શેકાશે તેમ તેમ તેમાંથી ઘી છૂટું પડવા લાગશે. તો હવે તમે જોઈ શકો છો કે તે રિબિનની જેમ પડી રહ્યું છે. તો હવે આપણે અહીંયા લોટને સતત શેકતા રહેવાનું છે જ્યાં સુધી તેમાંથી લોટ શેકાવાની સારી સુગંધ ન આવે. અને આપણે શરૂઆતથી અંત સુધી ગેસની ફ્લેમ એકદમ સ્લો ટુ મીડિયમ જ રાખીશું. તો હવે અહીંયા લગભગ 10થી 11 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણો લોટ સારી રીતે શેકાઈ ગયો છે. તમે અત્યારે જોઈ શકો છો કે એકદમ લિક્વિડ કન્સિસ્ટન્સીમાં છે. તો હવે આપણે આ બરફીને થોડી દાણેદાર બનાવવા માટે તેમાં 3 ટેબલસ્પૂન જેટલું દૂધ એડ કરીશું. તો આ છે આપણો સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ. તો હવે દૂધ ઉમેરવાથી બરફી એકદમ દાણેદાર બનશે અને મોઢામાં મૂકતા જ તે ઓગળી જશે. તો અહીંયા આપણે એકસાથે બધું જ દૂધ નથી ઉમેરવાનું, તો થોડું થોડું દૂધ ઉમેરતા જઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે દૂધ ઉમેરતા જ તે એકદમ ફ્રોથી કન્સિસ્ટન્સીમાં થઈ ગયું છે અને તેમાંથી આ રીતે ઝીણા ઝીણા દાણા દેખાવા લાગે છે. તો હવે આપણે તેને સારી રીતે મિક્સ કરી લઈશું અને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને 1 મિનિટ તેને સતત ચલાવતા રહીશું. ત્યારબાદ હવે તેને ઠંડુ થવા દઈશું. તો મિશ્રણ થોડું હલકું ઠંડુ થાય પછી જ આપણે તેમાં ગોળ ઉમેરીશું. તો અહીંયા મેં અડધો કપ ગોળ લીધો છે. અહીંયા ખાંડ કરતાં ગોળમાં વધારે મીઠાશ હોય છે, તેથી ધ્યાન રાખવું કે જો ગોળ વધારે પડતો ઉમેરશો તો બરફી વધારે મીઠી થઈ જશે. સાથે જ આપણે ફ્લેવર માટે 2 ટેબલસ્પૂન ઇલાયચી પાવડર ઉમેરી દઈશું અને બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા મિશ્રણ થોડું હલકું ગરમ હશે એટલે આપણો ગોળ સારી રીતે ઓગળી જશે. પણ જો આ સમયે તમારું મિશ્રણ થોડુંક પણ ઢીલું હોય તો તમે ગોળને સારી રીતે ઓગાળી લેજો, પછી તે આ રીતે કઠણ થઈ જશે. તો હવે આપણે બરફીને સેટ કરવા માટે અહીંયા મેં સ્ક્વેર ચોકી લીધી છે, પણ જો તમારી પાસે આ ન હોય તો તમે તેની જગ્યાએ થાળી કે કોઈ પણ ડબ્બાનો ઉપયોગ કરી શકો છો. તેમાં હવે આપણે બ્રશની મદદથી ઘી લગાવી લઈશું અને તૈયાર બરફીના મિશ્રણને આપણે તેમાં સારી રીતે સ્પેચ્યુલાની મદદથી સેટ કરી દઈશું. ત્યારબાદ તેમાં આપણે ઉપરથી થોડી બદામની કતરણ અને પિસ્તાની કતરણથી સ્પ્રિંકલ કરીશું. તમારે જો આ બરફીને એકદમ સિમ્પલ રાખવી હોય તો પણ તમે રાખી શકો છો. તો હવે આપણે બરફીને 1 થી 2 કલાક માટે સેટ થવા દઈશું. તો હવે જ્યારે પણ તમને ગળ્યું ખાવાનું મન થાય તો એકવાર આ રીતે બેસન બરફી જરૂરથી બનાવીને ટ્રાય કરજો. ખૂબ જ સ્વાદિષ્ટ અને મોઢામાં મૂકતા જ ઓગળી જાય છે. અને આ રેસિપી તમને થોડીક પણ ગમી હોય તો પ્લીઝ મારી રેસિપીને લાઇક કરજો અને શેર કરવાનું તો બિલકુલ પણ ના ભૂલશો. તો હવે લગભગ 1 થી 1.5 કલાક જેવું થઈ ગયું છે અને અહીંયા આપણી બરફી સેટ થઈ ગઈ છે. તો હવે આપણે ચપ્પાની મદદથી તેના પીસ કટ કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે એકદમ સોફ્ટ અને પોચી આપણી બેસન બરફી બનીને તૈયાર છે. તો જોતાં જ સૌ કોઈને ખાવાનું મન થઈ જાય તેવી બેસન બરફીની રેસિપી એકવાર જરૂરથી બનાવીને ટ્રાય કરજો. સાથે જ તમને મારી આજની આ રેસિપી થોડીક પણ ગમી હોય તો વિડીયોને વધુમાં વધુ લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ ફેમિલી સાથે શેર કરજો. સાથે જ મારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ના ભૂલશો. તો ફરી મળીશું આવી જ નવી રેસિપી સાથે. ત્યાં સુધી સૌને મારા જય મહારાજ, જય શ્રી કૃષ્ણ. થેન્ક્સ ફોર વોચિંગ.